રાજકોટના હાટ સમાન રિંગ રોડ ઉપર અત્યારે હું આવ્યો છું ભગવતી ગોલામાં. સુરતની આ બ્રાન્ચ છે. 5 આઉટલેટ એમના સુરતમાં છે, એક અમદાવાદમાં છે અને હાલ અત્યારે રાજકોટમાં બી છે. 15 વર્ષ જૂની આ પેઢી છે. અને હવે મેઇન હાઇલાઇટની વાત કરું, રાજકોટમાં તમને ક્યાંય એસીમાં બેસાડીને ગોલા ખવડાવતા ક્યાંય નહીં જોયું હોય. ગોલામાં કઈ કઈ ફ્લેવર આપણે રાખીએ છીએ? કેડબરી, પાઇના ચીક, રિયલ ચીકુ, રિયલ મેંગો, રજવાડી, ઓલ મિક્સ અને ઘણી બધી, અને નવા કન્ટેન્ટ ચેન્જ થતા રહે છે અને નવું લોકોને દેતા રહે છે. એ અમારી ફ્રેન્ચાઇઝીનો પહેલો રૂલ છે. ઓકે. આપણે આ ચોકલેટ સન્ડે ફ્લેવર ગોલો બનાવીએ છીએ અને ઇનસાઇડ એમાં સેન્ટર ફિલ્ડ આઈસ્ક્રીમ છે. ઇનસાઇડ આઈસ્ક્રીમ હોય ને તો એનાથી એક આખું મોઇસ્ટ થઈ જાય જે આઈસ્ક્રીમ છે, એની ફ્લેવર વધારે સારી આવે. બરાબર. આપણે આ ફેરેરો રોશર ફ્લેવર બનાવીએ છીએ. મિક્સચર છે હેઝલનટ સ્પ્રેડ, ફેરેરો રોશર, નટીઝ, ફ્રાઈડ નટ્સ. અને આની અંદર કોઈ જાતની છે ને આર્ટિફિશિયલ સ્વીટનેસ અમે યુઝ નહીં કરતા. તમે આખો ગોળો ખાશો ને તો એ તમને સ્વીટ નહીં લાગે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું અત્યારે રાજકોટ સિટીમાં, રાજકોટના હાટ સમાન રિંગ રોડ ઉપર અત્યારે હું આવ્યો છું ભગવતી ગોલામાં. એક્ઝેક્ટ લોકેશનની વાત કરું તો રાજકોટના રિંગ રોડ ઉપર યુનિયન બેંક આવે છે, એની એક્ઝેક્ટ બાજુમાં આ બિલ્ડિંગમાં છેલ્લા 2 મહિનાથી અહીંયા ઓપન થયું છે. અને સુરતની આ બ્રાન્ચ છે. 5 આઉટલેટ એમના સુરતમાં છે, એક અમદાવાદમાં છે અને હાલ અત્યારે રાજકોટમાં બી છે. 15 વર્ષ જૂની આ પેઢી છે. અને હવે મેઇન હાઇલાઇટની વાત કરું, રાજકોટમાં તમને ક્યાંય એસીમાં બેસાડીને ગોલા ખવડાવતા ક્યાંય નહીં જોયું હોય. પ્રાઇમ લોકેશન છે, રિંગ રોડની પારીએ બેસીને ફેમિલી સાથે તમે એન્જોય કરી શકો છો, બારે તમે એન્જોય કરી શકો ને એસીમાં બેસીને તમે ખાઈ શકો છો. અને બીજી એક હજી ઓફર છે, 500 રૂપિયા ઉપર જો તમારે અહીંનું બિલ બને ને તો તમે ઇન્સ્ટાગ્રામમાં ટેગ કરશો ને તો 10% તમને ડિસ્કાઉન્ટ બી આપવામાં આવશે. હવે ફટાફટ આપણે એના ઓનરને મળીએ અને પછી છે ને આ ગોલો કેવી રીતે તૈયાર થાય છે ને એ તમને બતાવીએ. મારા મોઢામાં પાણી આવે છે. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ? મજામાં? બસ એકદમ મજામાં, એકદમ મજા. સાહેબ તમારું નામ જણાવી દો. મારું નામ દીપક ઠઠાક. અને કેટલો સમય થયો અત્યારે અહીંયા ચાલુ થયું? અને 12મી તારીખે 2 મહિના પૂરા થશે સક્સેસફુલી. વાહ, ખૂબ સરસ. આ ક્યાંની ફ્રેન્ચાઇઝી છે? સુરતની છે. ઓકે. અને કેટલો સમય થયો છે? સુરતમાં 15 વર્ષથી ચાલે છે. શું વાત છે? હા. અને કેટલી ફ્રેન્ચાઇઝી? ત્યાં 5 બ્રાન્ચ ચાલે છે સુરતમાં, પછી એક અમદાવાદમાં ચાલે છે. ઓકે. અને 2 મહિનાથી અમે રાજકોટમાં લાવ્યા છે. ઓહો, એટલે ટોટલ 7 ફ્રેન્ચાઇઝી થઈ. 7 ફ્રેન્ચાઇઝી. વાહ, ખૂબ સરસ. અને સૌથી બેસ્ટ તો પાર્ટ મને લાગે છે એક તો રિંગ રોડ, રાજકોટનું જે નાક કહેવાય ત્યાં એક્ઝેક્ટ લોકેશન છે તમારું. અને કેટલા રૂપિયાથી ગોલો આપણો ચાલુ થાય છે? આપણો ગોલો ચાલુ થાય છે 80 રૂપિયાથી ચાલુ થાય છે. 80 રૂપિયાથી શરૂ થાય છે. અને ઉપર કેટલા રૂપિયા સુધી મળે? 550 રૂપિયા સુધી, 500 રૂપિયા સુધીનો. ઓકે. તો હવે એક જો તમારી પરમિશન હોય તો ગોલો આપણે કેવી રીતે? 100% પરમિશન છે. અને હું એટલું જ તમને કહીશ કે અમે પ્રાઇમ લોકેશનની અંદર, મિનરલ વોટરની અંદર અને કેફે સ્ટાઇલથી એ બનાવેલું આ ગોલા શોપ છે જે લગભગ ગુજરાતમાં ફર્સ્ટ હશે. અમે લોકોને અહીંયા આહલાદક વાતાવરણમાં વ્યાજબી ભાવે ગોલો વેચીએ છીએ. વાહ, ખૂબ સરસ. હવે સાહેબ પરમિશન હોય તો ગોલો? પરમિશન છે. મોસ્ટ વેલકમ. થેન્ક યુ. આજે રાજકોટમાં જે આપણી રનિંગ આઇટમ છે સ્પેશિયલ ડ્રાયફ્રૂટ માવા મલાઈ એ છે. અને ફ્લેવરનું નામ છે રજવાડી, ભગવતી સ્પેશિયલ રજવાડી. આમાં સૌથી પહેલાં બટરસ્કોચનું સિરપ આવશે. આ છે માવાની મલાઈ. આના ઉપર છે આ ડ્રાય માવો. હવે આની ઉપર છે કાચી કેરીનું સિરપ. એના ઉપર આવી જશે ફ્રેશ ક્રીમ. એના ઉપર છે ફ્રાઈડ નટ્સ. અને એટ ધી એન્ડ એના ઉપર આવી જશે પાઇનેપલ સિરપનું ડ્રિઝલિંગ. એટલે એક આખી રજવાડી ફ્લેવર રેડી થઈ જશે વિથ ડ્રાયફ્રૂટ માવા મલાઈ. આપણે આ ચોકલેટ સન્ડે ફ્લેવર ગોલો બનાવીએ છીએ અને ઇનસાઇડ એમાં સેન્ટર ફિલ્ડ આઈસ્ક્રીમ છે. ઇનસાઇડ આઈસ્ક્રીમ હોય ને તો એનાથી એક આખું મોઇસ્ટ થઈ જાય જે આઈસ્ક્રીમ છે, એની ફ્લેવર વધારે સારી આવે. બરાબર. લિક્વિડ માવો, દેન ડ્રાય માવો અને પછી પાછું ફ્રેશ ક્રીમ. અને જે આપણે ફ્રાઈડ નટ્સ યુઝ કરીએ છીએ એ કાચું ડ્રાયફ્રૂટ નથી આમાં. ઓકે. આપણે ખાલી કાજુ ને બદામ જ યુઝ કરીએ છીએ ને એ પણ ફ્રાય કરેલા છે. ઓકે. સૌથી પહેલાં આપણે આમાં ચોકલેટ સિરપ, કેડબરી જે સિરપ આવે એ નાખીશું. આ છે ચોકોબાર સિરપ. આમાં આપણે નાખીશું માવાની મલાઈ. આ છે ડ્રાય માવો, પછી પાછું ફ્રેશ ક્રીમ,
આપણે આ ફેરેરો રોશર ફ્લેવર બનાવીએ છીએ. આ જે વેફી સ્ટિક આવે છે એ છે. એના ઉપર નાખીશું આપણે ચોકલેટ ચિપ અને ચોકો ક્રશ. અને આ જે ફેરેરો રોશર ફ્લેવર છે એટલા માટે આપણે આ હેઝલનટ જે સ્પ્રેડ આવે એનું ડ્રિઝલ કરીશું ઉપર. આપણે આ ફેરેરો રોશર ફ્લેવર બનાવીએ છીએ તો ફાઇનલ ટચિંગ આપણે ફેરેરો રોશરથી આપશું. ફાઇનલી આપણા ગોલા આવી ગયા છે અને મેઇન જે વસ્તુ છે ને એ ગમી ને તો મને એક અહીંની સ્પેસ એમ્બિયન્સ જે ગોલામાં આવી રીતના એસીવાળી જગ્યા મેં ફર્સ્ટ ટાઈમ જોઈ છે. 100%. ખાસ કરીને રાજકોટમાં. 100%. સુરતમાં આ રીતના હોય છે કે નહીં? ના, સુરતથી બી અપગ્રેડ મોડલ છે આ. હે ને? હા, એનાથી બી અપગ્રેડ છે ફ્રેન્કલી સ્પીકિંગ. ઓકે. અને રંગીલા રાજકોટને તો આ બધું જોઈતું જ હોય છે એટલા માટે. અને આટલી ગરમીમાં જ મેઇન તો આ સમર્સમાં લોકો ખાતા હોય છે એટલે ગરમીના સમયમાં તમે જો બપોરના ટાઈમે કોઈ ખાવા માટે આવતા હોય તો તમને આવી એસીવાળી જગ્યા પ્રોવાઈડ કરે છે જ્યાં તમે નિરાતે ફેમિલી સાથે બેસીને એન્જોય કરી શકો. ટાઈમિંગ શું હોય છે આપણો? ટાઈમિંગ અમારો 4 to night 1. 4 to રાતે 1 વાગ્યા સુધી. રાતે 1 વાગ્યા સુધી. ઓકે. અને બીજી વસ્તુ મને ગમી છે કે બારે છે ને રિંગ રોડ છે તો રિંગ રોડમાં સામેની સાઈડ પારી છે ત્યાં એમ કીધું ભાઈએ કે અમારો એક છોકરો ત્યાં બી બેઠો હોય છે અને તમે કાંઈ બી ઓર્ડર કરવો હોય તો ઓર્ડર કરી શકો છો. રિંગ રોડ પર બેઠા બેઠા તમને આમના ગોલાની મજા માણી શકો. 100%ની વાત છે. અમે બધી જ ફેસિલિટી રાખી છે કે પેસ્ટલ મોડેલમાં આવીને ખાઈ શકો, ત્યાં પારી ઉપર કારમાં બી તમને ડિલિવરી મળી શકે અને બહાર કોઈને બેસીને ખાવું હોય તો બહાર સ્પેસ છે, એરેન્જમેન્ટ છે કે બધી સ્ટાઇલથી રંગીલા રાજકોટને આ આહલાદક સ્વાદ મળે એની ફેસિલિટી અમે આપવાની સરસ. અને આ કયો રજવાડી ગોલો છે ને? રજવાડી ડ્રાયફ્રૂટ ગોલા છે. ઓકે. રજવાડી ફ્લેવર એટલે થોડો કાઠિયાવાડી ટચ તો આપવો જ પડે. ખટમીઠી ફ્લેવર છે, ચટપટો ટેસ્ટ આવે છે, ખટમીઠી ફ્લેવર છે, કાચી કેરી, પાઇનેપલ બધું જ આવે છે એટલે એવો ટેસ્ટ લાગે છે. આની કિંમત શું હશે સાહેબ? આ અમે 260 આપીએ છીએ. 260 રૂપિયામાં. અને જે લોકો ગોલા બનતા જોયા હશે ને એમને ખ્યાલ આવી ગયો છે કે એમના જે સિરપ છે જે ફ્લેવર એમાં એડ કરતા હોય એ સિવાય એમની મલાઈ ઉમેરતા હોય બધું એકદમ થીક અને ક્વોલિટીવાળી છે. એ તમે બનતા જોયું એટલે આઈડિયા આવી ગઈ છે ઘણા લોકોને. એકદમ હાઇજેનિક બનાવે છે ને બધું જ ફ્રેશ. બધું જ. અને બાકી અમારી જ પોતાનું મેન્યુફેક્ચર બધું અમે જ બનાવીએ એ રીતે બધું રાખ્યું છે. બહારથી કંઈ આપણે બહારથી કંઈ પરચેસ નહીં કરતા. અને આ ગોલાની અંદર આપણે જોયું કે આઈસ્ક્રીમનો સ્કૂપ છે ને અંદર બી ઉમેરેલું છે, ઉપર બી ઉમેરેલો છે. એટલે થોડી વાર બનતા થઈ ગઈ છે પણ તોય વિચારો કે આ 20 મિનિટથી જો આ કેફેમાં આપણે બેઠા છીએ ને અંદર તો એટલો બધો મેલ્ટ નથી થયો ગોલો એ એસીને લીધે. આ ઇનફિલ ચોકો સન્ડે ગોલો છે અમારો જે કિડ્સને ખૂબ જ પસંદ છે. હે ને? હા. ઓકે. કિડ્સ આવીને એમ જ કે પેલો 36 વાળો અમને ગોલો આપો. સુપર. આમાં છે ને પહેલી બાઇટમાં તમને અંદર જે ફ્લેવર ઉમેરેલી છે ને એમાં આઈસ તમારા મોઢા સુધી નથી પહોંચતો એટલો માવો, મલાઈ, ચોકલેટ ચિપ્સ, ડ્રાયફ્રૂટ આ જ બધી ફ્લેવર પહેલાં આવે છે. એટલો રીચ ટેસ્ટ બનાવ્યો છે અને એટલો પ્રીમિયમ છે. ખાલી એમને ગોલો ઓલો જે આઈસવાળો હોય ને એ નથી એમ. હવે બીજી બાઇટમાં અંદરથી ફ્લેવર આવશે. અને બીજું છે ને આઈસ બી અમારો છે ને તમે જે લેશો ને તો બી એકદમ રૂ જેવો તમને ઠંડો બી નહીં લાગે, તમને પાણી બી નહીં નીકળે. એકદમ છે ને કડક કંઈ નથી બનાવતા. એ મેં જોયું તમે થોડુંક આમ લૂઝ રાખો છો આઈસ. એનું કારણ શું? એનાથી છે ને જે બાકી આપણે તમારે દેશી ગોલા ખાતા તો એકદમ ઠંડા થઈ જાય આપણે. આટલો ગોલો ખાતો તમને ખબર બી નહીં પડે. અને હું તમને 2 દિવસ પહેલાંની જ વાત કરું, એક 90 years old ડોસીમાં આનું ફેમિલી આવ્યું હતું અને એ કોઈ દી નહીં ખાતા. મેં કીધું થોડો ચાખો, પછી મને આશીર્વાદ આપી નહીં કે મને ભૂવો જ પાયો. વાહ ભાઈ વાહ. આમ તો છે ને એક સ્પૂન લઈને એમ થાય કે હજી બીજી લઈ. આની શું કિંમત છે? આ છે 400 રૂપીસ. ઓકે. અને પછી આની? આ છે 550 રૂપિયા. ઓકે. આ ફરાળો ગોલો છે. હવે આ ચોકલેટ જ એટલી પ્રીમિયમ અને મોંઘી આવે છે એટલા માટે એનું કોસ્ટિંગ ટૂંકમાં એવી રીતના હાઈ થતું જાય. કેવો લાગ્યો ટેસ્ટમાં તમને? સુપર.
અને આની અંદર કોઈ જાતની છે ને આર્ટિફિશિયલ સ્વીટનેસ અમે યુઝ નહીં કરતા. તમે આખો ગોળો ખાશો ને તો એ તમને સ્વીટ નહીં લાગે. ટૂંકમાં મોઢું ના ભાંગી જાય અને એક સરખો ટેસ્ટ લાગે. અને આર્ટિફિશિયલ કોઈ વસ્તુ યુઝ નહીં કરતા. આની અંદર ક્રીમ છે, એ ક્રીમ એ એકદમ ફ્રેશ ક્રીમ, અને મલાઈ આવે છે, માવાની મલાઈ આવે છે, એ યુઝ થાય છે, એ બી ફ્રેશ જ આવે છે. ઓકે. તમે એમ કહો કે મારે શુગર ફ્રી ખાવો છે તો શુગર ફ્રી બી શુગર ફ્રી ગોલો મળે છે. એવું બી મળે છે. શું વાત છે? હા, એમાં કેટલી ફ્લેવર છે? એમાં 2 ફ્લેવર છે. ઓકે. કેડબરી અને ઓરેન્જ. ઓકે, ખૂબ સરસ. એટલે શુગર ફ્રીના એ બી લોકો આવે છે એમ. એટલે બધી જ જાતના અલગ અલગ ફ્લેવર્સના અલગ અલગ લોકોના શોખ પૂરા થાય એ રીતની ટ્રાય અમારી. ના, સરસ છે, સરસ છે. 100% હું રિકમેન્ડ કરીશ. અત્યારના છે ને સાંજના 7:30 જેવું થયું છે, બહાર હવે ઓલમોસ્ટ અંધારું થઈ ગયું છે. હું આવ્યો ત્યારે સાંજનો ટાઈમ હતો અને હવે હું આ વિડીયોને વિરામ આપું છું. આગળ અમે ગોલાને એન્જોય કરી છીએ. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વધુમાં વધુ શેર કરી દેજો. અને આ જગ્યાએ જે લોકો સ્વાદ માણી ચૂક્યા છે તો કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમારો અનુભવ કેવો રહ્યો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.